અલે આ તો આખું ગોમ આવ્યું છે ને કોઈ પણ મારું બેટું એક તકલીફ છે આ મોથા ધોળા આયા ધોળા તો એ ચોય મેલ પડ્યો નહીં અલે આ તમને ખબર છે સનો મેં સાહેબ તમને ખબર છે બાપુ તમને અલે મારા લગ્નનો મેં ચોય લગ્ન થતા નથી એવો કંટાળો એકલો રે લગ્ન ચોય ન થતા બોલો આપણા ગામનો મગનીઓ ઓળખો છો મગનીઓ મુચ્છર એ મારા કરતો 2 વરસ 2 મહિના અને 2 દાડા એનો છે ને એનો તોય મારો બેટો પડી ગયો અને આ મોત આ દાદી જો વળી બસ થઈ ગઈ તો એ ચોય મેળ પડ્યો નહીં આ લોકો મારું નામ તો તેવું ભૂલી ગયો માનો ખબર છે મારું નામ છે પસો પનોતી જીવનમાં એટલી પનોતી લાગી હેડ લઈ સાવ પસા પનોતી આલ્યા તારી ટપાલ આવી પાછી તો મની ઓર્ડર જેવું લાગે આમાં તો રૂપિયા હોય એવું લાગે છે પણ આ રૂપિયાનો કરો છો વિચારવા દે મેળો ફોન તો આ રૂપિયા મોટી એક બકરી લાવો એને દોવું જે દૂધ આવે એ ડેરીમાં ભરાઈ આવ ડેરી કઈ આપણા ગામની સજા ડેરીમાં ભરાઈ આવ અને જે રૂપિયા આવે એ બીજી બકરી લાવો એને જોઈશ એના જે રૂપિયા આવે એની એક ગાય લાવી એમ કરતા ગાયો ભેંસો બકરીઓ મોટો તબેલો બનાવ અને તબેલામાંથી જે કમાણી થાય એની એક વાડી લઈ લઈશ રૂપિયા હજુ મારા કાને ઘણા પીડ્યા છે તો એની લઈ એ વાડીમાં મોટો એક આલસન બંગલો બનાવીશ રૂપિયા હજુ મારા કાને ઘણા પીડ્યા છે એક ગાડી લઈ લઈશ ગાડી કે તમને ખબર છે ફંટી મારુતિ ફંટી હવે વાડીએ થઈ ગઈ ગાડીએ થઈ ગઈ હવે ભાડાના લગ્ન થઈ જાય એટલે વળી પાછું હશે રૂપાળી લાડી શું હશે રૂપાળી લાડી એ લાડીને મારી ગાડી બેહાડી એને ફરવા લઈ જોઈ એને પકોડી ખવડાયો એને દાબીની ખવડાયો એક ખાટી છે તો 2 ખવડાયો એટલે આ ગાડી એનો સપનો તો જોયો પણ ટપાલમાં જોવા તો દે કેટલા રૂપિયા છે અલે આ બધા કલા કાગળિયા ને રે આમાંથી શું શીખ્યા સપના જોવાથી કોઈ થતું નથી આના માટે મહેનત કરવી જોઈએ મહેનત